Hello everyone, welcome back to my channel. I am UrviJoshi and today we are going to discuss about the Horace's theory of poetry. This content belongs to SAM 4 main English paper. Paper code is CEEN 410 Literary Criticism. Again, this is a requested video. So Horace's theory of poetry. Introduction. Quintilianus Horatius Flaccus, simply known as a Horace. એટલે આ એનું પૂરું નામ છે, આપણે એક વાક્સમાં આવી શકે એમ છે. A Roman lyric poet during the 8th BC Augustan age. His notable works are Odes and Ars Poetica, which means the art of poetry. એટલે આપણે પૂછી શકીએ કે એનું જે ફેમસ વર્ક છે આર્ટ્સ પોએટિકા, એનું મતલબ શું થાય છે? તેનું ઇંગ્લિશ ટ્રાન્સલેશન થાય છે ધ આર્ટ ઓફ પોએટ્રી. He has a mastery on writing of satire, epistles and reports. The Ars Poetica was first translated into English by Thomas Grant in 1556. એટલે આર્સ પોએટિકા જે છે એનું ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન કરાવવામાં આવ્યું હતું 1516માં by Thomas Grant, and Horace gives the theory about how poetry should be written. જેની અંદર એણે થિયરી આપેલી છે હોરેસે કે પોએટ્રી જે છે કેવી રીતે લખવી જોઈએ. His treatise Ars Poetica, which means art of poetry, but here he gave rules about the art of narration and poetry. આની અંદર એ એક્ઝામ્પલ્સ આપ્યા છે, એણે રૂલ્સ આપ્યા છે કે કેવી રીતે પોએટ્રી લખવી જોઈએ, કેવી રીતે એને નેરેટ કરવી જોઈએ, અધરવાઇઝ કે કેવી રીતે લિટરેચર લખવું જોઈએ. ઓકે, સો આર્ટ્સ પોએટિકા ઇઝ ઓરિજિનલી રિટન ઇન લેટિન લેંગ્વેજ. તમને આ પણ પૂછાઈ શકે એવું છે. હી હેઝ રિટન ધીસ વર્ક ફોર હિઝ સન્સ about 19 and 18 BCE, which is originally known as Epistula and Pusols in English. It is known as Epistles to the Pusoles. Epistle જે છે એનો મતલબ થાય છે લેટર ઇન વર્સ ફોર્મ. આપણે જનરલી કોઈ પણ લેટર લખીએ છીએ તેની અંદર પ્રોઝમાં લખતા હોઈએ છીએ, પણ એપિસ્ટલ જે આ વર્ડ યુઝ થાય છે એનો મતલબ થાય છે લેટર ઇન વર્સ ફોર્મ. Okay, Horace's theory of poetry. In Ars Poetica, he talked about 4 literary phases. And 4 literary phases ની વાત કરી છે, which becomes his theory of how to write or how is the art of writing. એને 4 phases યુઝ કર્યા છે આર્ટ્સ પોએટિકામાં, અને એ જ આપણા બને છે 4 રૂલ્સ. ઓકે, એનો ફર્સ્ટ છે ઇન મેડિયાસ રેસ, ઓર મતલબ કે ઓર કરીને જે લખેલું છે આ એનું ઇંગ્લિશ ટ્રાન્સલેશન છે. ઓકે, આ લેટિન છે. ઇન મેડિયાસ રસ or into the middle of things, ab ovo or from the beginning, quendoc bonus dormitate homeres, or sometimes even good homer notes of ut pictura poesis, or as is writing so in poetry. Okay, in medias res or in a middle of things, which describes a narrative technique of starting a story from the middle point. મેડિયાસ રસ જે છે એનો મતલબ એવું થાય છે કે તમે જે પણ પોએટ્રી લખો છો, કે જે પણ નરેશન લખો છો, જે પણ નોવેલ લખો છો, કે જે પણ પ્લે લખો છો, ઇન શોર્ટ જે પણ લિટરેરી પીસ લખો છો, એનું નરેશન જે છે એને તમારે સ્ટાર્ટિંગથી નહીં લખવાનું, પણ એના મિડલથી લખવાનું. એના મિડલથી સ્ટોરી સ્ટાર્ટ થશે, એના પછી ફ્લેશબેક ટેકનિક યુઝ થશે, કાં પછી સ્ટોરી ટેલિંગ, એવી કોઈ પણ ટેકનિક યુઝ કરીને આપણે પાસ્ટની ઇન્ફોર્મેશન આપશું. બરાબર, પહેલેથી વાત નહીં થાય. ઓકે, ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ વધારે સારી રીતે સમજ માટે, ઇન વુધરિંગ હાઇટ્સ. બરાબર, એ નોવેલ છે જેની અંદર નોવેલિસ્ટ યુઝ ધીસ ટેકનિક. એકચ્યુઅલ નોવેલ બિગન્સ ફ્રોમ ધ પ્રેઝન્ટ ટાઈમથી સ્ટાર્ટ થાય છે આ નોવેલ. બટ વેન અ સર્વન્ટ વોન્ટેડ ટુ ડુ અ જોબ ઇન અ વુધરિંગ હાઇટ. આ વુધરિંગ હાઇટ જે છે મોટું એવું મેન્શન છે, મોટું ઘર છે વુધરિંગ હાઇટ શહેરની અંદર, અને એ ઘરનું નામ છે વુધરિંગ હાઇટ. એની અંદર એક નોકર છે જેને કામ જોઈએ છે. 6 મહિના પહેલાં એને રિજેક્ટ કરી દેવામાં આવ્યું હતું. હવે 6 મહિના પછી પાછો એ કામ લેવા માટે એ જ શહેરની અને એ જ ઘરમાં પાછો આવ્યો છે. આ વખતે એને જોબ મળી જાય છે, પણ સમહાવ એ પૂછે છે કે આનો માલિક કોણ છે, આ બે ઘરમાં રહે છે તેના માતા પિતા કોણ છે. એના એ ક્વેશ્ચન પરથી આખી સ્ટોરી આપણને મળે છે. ઓકે, job, he listened the whole story of the past from the beginning. So here novelists use a storytelling technique. Instead of that, writer can use flashback techniques. એના સિવાય એ ફ્લેશબેક ટેકનિક યુઝ કરી શકશે, સ્ટ્રીમ ઓફ કોન્શિયસનેસ ટેકનિક યુઝ કરી શકશે, પાસ્ટના ડાયલોગ કે પાસ્ટના થોટ્સ જે હોય એ બધી વસ્તુને યુઝ કરી શકશે, જેનાથી એના જે વર્ક છે વધારે રિમાર્કેબલ બનશે. એબ ઓવો મતલબ કે ફ્રોમ ધ બિગિનિંગ.
અહીંયા હોરેસ જે છે એવી એડવાઇસ આપે છે કે આપણે ક્યારે પણ પોએટ્રી લખીએ કે નોવેલ લખીએ, પ્લે લખીએ, કોઈ પણ લિટરરી પીસ લખીએ એને ક્યારે પણ ફ્રોમ ધ બિગિનિંગથી સ્ટાર્ટ નહીં કરવાનું. આનાથી ક્યાંક ને ક્યાંક એ વર્ક જે છે એ બોરિંગ બની જશે અને જે રીડર છે એને એ વસ્તુ પસંદ નહીં આવે. If a writer use this theory, it may bore the reader. So here Horace advises about to start from the interesting part of the story. તો એ કહે છે તો તમે ત્યાંથી સ્ટાર્ટ કરો જ્યાંથી એના લાઈફની તમે ઇન્ટરેસ્ટિંગ પાર્ટ બતાવતા હો. ફોર એક્ઝામ્પલ ઇન ગોસ્ટ બાય એબ્સન. સો વી ફાઉન્ડ ધીસ technique in a play begin from the opening of a orphanage and then gradually an audience know about everything. ગોસ્ટ આપણે પ્લે જોશું તે ત્યાં પણ એવું જ છે. આપણે કેપ્ટન વિશેની ક્યાંય હકીકત નથી ખબર મળતી. કેપ્ટનના ડેથ પછીથી એના 10 years 10 years થઈ જાય છે એની ડેથને, એના પછીથી આપણો પ્લે સ્ટાર્ટ થાય છે. ક્યાંક જે કેપ્ટનની વાઈફ છે એ ઓર્ફનેજની ઓપનિંગ કરવાના છે ત્યાંથી આપણો પ્લે સ્ટાર્ટ થાય છે અને પછી ધીરે ધીરે આપણે એ પ્લેની એ કેપ્ટન જે છે એની રિયાલિટી આપણી સામે આવે છે. ઓકે, ક્વેન્ડન ડુ ક્યુ બોનસ ડોરમિટેટ હોમેરિયસ ઓર સમટાઇમ્સ ઇવન અ ગુડ ઓમર નોટ્સ ઓફનું મારું થાય છે કે મિસ્ટેક કરવી. અહીંયા એ કહે છે કે હોરેસ જે છે બરાબર, જેને એટલા સારો વર્ક લખેલા છે ઇલિયાડ એન્ડ ઓડિસી, તો એણે પણ એના વર્કની અંદર ક્યાંક ને ક્યાંક મિસ્ટેક કરી છે. તો ઇટ્સ ઓકે જો તમે પણ ક્યારેક મિસ્ટેક કરી દેતા હો તમારા વર્કની અંદર, તો તેનાથી કંઈ ફરક પડશે નહીં. સો હિયર હોરેસ સેઝ દેટ ઇટ ઇઝ ઓકે ઇફ યુ ડુ સમ મિસ્ટેક્સ while writing because good Omar did too. કારણ કે સારામાં સારો રાઇટર હશે એ પણ એના શરૂઆતના વર્ષોમાં આવું ભૂલો કરે છે. અને ઓમર શું, આપણે શેક્સપિયરના પણ શરૂઆતના વર્ષો જોઈએ છીએ કે જેના એના કરિયરના બિગિનિંગના જેટલા પ્લેસ છે એમાં એ ફેલ ગયો હતો. ઓકે, એના પછી ઓર પિક્ટરિયન પોએસિસ, મતલબ એઝ ઇન અ પેઇન્ટિંગ સો ઇન અ પોએટ્રી. Here he compare poetry with a painting. In a painting, painter needs imagination. Same in a poetry, poet use his imagination. So this merit reserved for a painting in his day. જ્યારે આ એ સમયની વાત છે જ્યારે પેઇન્ટિંગથી આપણને પ્રેરણા લઈ અને આપણે પોએટ્રી લખતા હતા. બરાબર, એવા ઘણા આપણા હિસ્ટ્રી ઓફ ઇંગ્લિશ લિટરેચરની અંદર ઘણા બધા મુવમેન્ટ્સ આવશે, જેમ કે રેનેસાન્સ. તો એ પણ ક્યાંક ને ક્યાંક ઇટાલીની પેઇન્ટિંગથી સ્ટાર્ટ થયું હતું. એના પછીથી વર્કની અંદર અને પોએટ્રીની અંદર આપણે જોયું હતું. એવી જ રીતે છે પ્રી રાફેલાઇટ બ્રધરહુડ મુવમેન્ટ, એ પણ ક્યાંક ને ક્યાંક પોએટ્રીથી પેઇન્ટિંગથી સ્ટાર્ટ થયું, એના પછી આપણે પોએટ્રીમાં જોયું હતું. તો જેવી રીતે પેઇન્ટિંગમાં આપણે ઇમેજિનેશનને યુઝ કરીએ છીએ એના પછીથી આપણે આપણા વર્ક લખીએ છીએ, સેમ પેટર્ન તમે પોએટ્રીની અંદર પણ યુઝ કરી શકશો. સો દેર ઇઝ અ સર્ટેન થિંગ ઇન્સ્પાયર્ડ લિટરેચર ફ્રોમ પેઇન્ટિંગ ટુ પોએટ્રી. For example, in Renaissance period, we see this similarity, and in pre-Raphaelite Brotherhood, we see these things again. So, poetry or painting inspired poetry. Conclusion: at last, we can say that Horace gives us a theory of poetry, but with that, he also gives us advices or suggestions, which inspires the upcoming writers. He also said that avoid using excessive literary devices in a poetry because it makes it gaudy. That's why he used a word purple page which was coined by Horace. એણે બીજી એક એડવાઇસ આપી હતી કે પોએટ્રીની અંદર વધારે પડતા લિટરરી ડિવાઇસીસ યુઝ નહીં કરવાના, એ આપણા વર્કને ગોડી બનાવી દે છે. સો દેટ્સ ઇટ ફોર ટુડેઝ વિડીયો ગાઈઝ. થેન્ક યુ સો મચ. ગોડ બ્લેસ યુ ટુ ઓલ.